વિસ્તારોમાં વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે. હવામાન ખાતાની આગાહી પણ હતી અને અમદાવાદમાં પણ અનેક વિસ્તારમાં વરસાદી ઝાપટું, આશ્રમ રોડ સહિતના વિસ્તારોમાં વરસાદી ઝાપટું, પૂર્વ વિસ્તારમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો લોકોને ગરમીથી રાહત પણ મળી રહી છે. વાસણા વિસ્તારમાં પણ વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદના અનેક વિસ્તારોમાં વરસાદી ઝાપટું જોવા મળી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે હવામાન ખાતાની આગાહી હતી. વાતાવરણમાં પલટાને લઈને અમદાવાદમાં પણ વરસાદી ઝાપટું આવી શકે તેવી આગાહી કરવામાં આવી હતી. ત્યારે બપોર બાદ અમદાવાદમાં વાતાવરણ અચાનક પલટાયું છે અને અનેક વિસ્તારમાં અત્યારે વરસાદી ઝાપટું જોવા મળી રહ્યું છે. આશ્રમ રોડ, વાડજ, ગોતા જેવા અનેક વિસ્તારોમાં વાતાવરણમાં પલટો સાથે જ ઝરમર વરસાદ પણ વરસી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે લોકોને ગરમીથી રાહત પણ મળી રહી છે. તો અમદાવાદના દ્રશ્યો અત્યારે આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. અમદાવાદના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. તો સંવાદદાતા દીપિકા લાઈવ જોડાયા છે વધુ માહિતી આપવા માટે. દીપિકા, અમદાવાદના અનેક વિસ્તારોમાં વરસાદી ઝાપટું, શું અપડેટ્સ? લુબના, અમદાવાદના અલગ અલગ વિસ્તારની અંદર વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અત્યારે હું ગોતા વિસ્તારમાં છું અને ગોતા વિસ્તારમાં ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. વંટોળ સાથે, ખાસ કરીને ગાજવીજ સાથે, વીજળીના કડાકા સાથે વરસાદી માહોલ બિલકુલથી જોવા મળી રહ્યો છે. અમદાવાદ શહેરની અંદર ન માત્ર ગોતા પરંતુ અલગ અલગ વિસ્તારની જો વાત કરવામાં આવે તો અનેક વિસ્તારની અંદર વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે. સૌથી મહત્ત્વની વાત છે કે હવામાન વિભાગ દ્વારા આગામી 2 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી હતી. તેમાં સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં ભારેથી હળવા વરસાદની આગાહી કરવામાં આવી. અમદાવાદની વાત કરવામાં આવે તો અમદાવાદમાં પણ સિસ્ટમની અસર થઈ છે. અરબી સમુદ્રથી પસાર થતી સિસ્ટમની અસરને કારણે આ વરસાદી માહોલ હાલ જોવા મળી રહ્યો છે. અમદાવાદ શહેરની અંદર, ખાસ કરીને અલગ અલગ વિસ્તારની અંદર, પશ્ચિમ વિસ્તાર અને પૂર્વ વિસ્તાર તમામ વિસ્તારની અંદર હાલ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વાસણામાં હાલ સૌથી વધારે વરસાદ છે. જોધપુર વિસ્તાર, સેટેલાઇટ વિસ્તાર, ત્યાં પણ વરસાદી માહોલ છે. પૂર્વ વિસ્તારની વાત કરવામાં આવે તો પૂર્વ વિસ્તારમાં નારોલ, નિકોલ, નરોડા, તેની સાથે રાયપુર વિસ્તારમાં વરસાદ જોવા મળી રહ્યો છે. અને અત્યારે આપ ગોતા વિસ્તારને જ્યાં વિઝ્યુઅલ જોઈ રહ્યા છો ત્યાં વંટોળ સાથે હાલ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. લુબના, બિલકુલ દીપિકા, જે પ્રકારથી દિવાળી પહેલા જે આગાહી પણ કરવામાં આવી હતી હવામાન ખાતા દ્વારા, તો વરસાદને લઈને શું આગાહી છે? વરસાદને લઈને જે પ્રકારની આગાહી કરવામાં આવી હતી તેમાં હવામાન વિભાગ દ્વારા હાલ તો આજે જે આગાહી કરવામાં આવી છે તેમાં આગામી 2 દિવસ ભારે વરસાદ રહેશે. તેમાં દક્ષિણ ગુજરાતને સૌથી વધારે આવરી લેવામાં આવ્યા છે. દક્ષિણ ગુજરાતના જેટલા જિલ્લાઓ છે તમામ જિલ્લાઓની અંદર આજે વરસાદી માહોલ રહેશે તેવું હવામાન વિભાગે જણાવ્યું હતું. આગાહીકાર અંબાલાલ પટેલની જો વાત માનીએ તો તેમણે પણ કહ્યું હતું કે દિવાળી આસપાસ વરસાદી માહોલ રહેશે અને તેને કારણે કૃષિ પાક માટે, ખાસ કરીને ખેડૂતોએ ખૂબ જ સાવ. બિલકુલ, આભાર આ સમગ્ર માહિતી બદલ. તો જામનગર જિલ્લાના જોડિયા તાલુકાના લીંબુડા ગામના ખેડૂતોને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. 3 દિવસ પહેલા પડેલા વરસાદના કારણે ખેતરોમાં પડેલા મગફળીના પાથરા તેમજ કપાસમાં ભારે નુકસાની જોવા મળી છે, જેથી જગતનો તાત ચિંતામાં છે. ખેડૂતો મોંઘા બિયારણ ખરીદી ખેતી કરે છે પરંતુ ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું છે. ઢગલાબંધ ચાપવા ખરીએ જે માલ આવ્યો છે એ ખરી જાય છે અને ગુલાબી ઈયળનું પણ વધારે પડતું જે છે ગેડા એમાં ગુલાબી ઈયળ છે, એટલે આ વર્ષે પણ આટલી નુકસાની છે. અને મગફળી વાવેલી છે એમાં જે કાયઠી છે એ પણ સડી ગઈ છે પાથરા વરસાદ વધારે થતાં, અને જે છે લીલી મગફળી એમાં નીચેથી સડો લાગ્યો છે. સરકારને ખરેખર નજર નાખી જોવું જોઈએ કે શું છે પરિસ્થિતિ. અને આ આ કર્યા રાખે મીડિયાના માધ્યમથી કાયમીના માટે એ બોલ જ રાખે કે અમે આવશી ને અમે આવશી, થતું નથી એમાંયલું કાંઈ, ખાલી પબ્લિક રાડું જ દઈએ, પબ્લિક અમુક કોઈ જોતું જ નથી, એમ ખેડૂતની વેદના કોઈ સમજતું જ નથી. સરકાર 2 દિવસ પહેલાં કમોસમી વરસાદ થયો, આ મગફળીના પાથરા જે આવ પલરીને હળી ગયા છે, આમાં કાંઈ વરે એમ નથી. ખર્ચો જે કરવાનો હતો એ ખર્ચો તો ચડી ગયો, હવે આમાં કાંઈ ઉત્પાદનમાં આવે એમ નથી. અને આગળ વરસાદ થયો તો એમાં પણ ઘણી નુકસાની આવી હતી, હવે અમે સરકાર પાસે એવી આશા રાખી. ને સમાચાર ભરૂચથી. ભરૂચના અંકલેશ્વરમાં તંત્રએ કર્યું છે બુદ્ધિનું પ્રદર્શન. અંકલેશ્વરમાં મોડી રાત્રે ચાલુ વરસાદમાં રોડની કામગીરી કરવામાં આવી. કોંગ્રેસના યુવા નેતા સોએબ ઝઘડિયાવાલા કામગીરી અંગે તેમણે જ્યારે સવાલ પૂછ્યો તો યુવા નેતાના સવાલથી કોન્ટ્રાક્ટર જગ્યા છોડીને ભાગી ગયો. વરસતા વરસાદમાં કામગીરી કરવામાં આવતા રોડની ગુણવત્તા સામે સવાલ ઉઠ્યા છે.
વરસાદની અંદર પાણીમાં તમે રોડ બનાવવા માટે અહીંયા આવ્યા છો પેજ વર્ક કરવા માટે, તો વરસાદમાં ટકશે ખરી પેજ વર્ક? કામ તો ચાલુ કરાવો છો ને એમ કહો, વરસાદ ભલે પછી આવ્યો. તો સુરતમાં ચોમાસા બાદ પણ રોડ પર પડ્યો છે ભૂવો. શહેરના અઠવા ગેટ વિસ્તારમાં રોડ વચ્ચે મસમોટો ભૂવો પડ્યો છે. ભૂવો પડતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. ભૂવો પડતા મહાનગરપાલિકાની કામગીરી સામે પણ સવાલો ઉઠ્યા છે, ત્યારે સત્વરે આ ભૂવાના સમારકામની માંગ સ્થાનિકો કરી રહ્યા છે. તો પાલિકાની કામગીરી સામે અહીં અનેક સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે. વગર વરસાદે ભૂવો પડતા લોકો પણ સવાલ કરી રહ્યા છે કે કયા પ્રકારની કામગીરી થઈ રહી છે. પાવાગઢ પોલીસની પ્રશંસનીય કામગીરી સામે આવી છે. નવરાત્રીમાં પાવાગઢમાં દર્શનાર્થે આવેલા ભક્તોમાં પરિવારથી વિખૂટા પડેલા લોકોને પરિવાર સાથે મિલન કરાવ્યું. યાત્રાળુઓ ભીડમાં વિખૂટા પડી ગયા હતા. 424 વ્યક્તિઓને પરિવાર સાથે સુખદ મિલન કરાવ્યું. સ્વજનથી વિખૂટા થયેલા વ્યક્તિઓની શોધ માટે પંચમહાલ રેન્જ IG અને જિલ્લા પોલીસ વડા દ્વારા ખાસ મિસિંગ સ્કવોડ, શી ટીમ અને સર્વેલન્સ ટીમની રચના કરાઈ હતી. પાવાગઢ પોલીસે વિખૂટા પડેલા વ્યક્તિઓને ભોજન પણ કરાવ્યું. ભરૂચના આમોદમાં બસના અભાવે વિદ્યાર્થીઓ ચાલતા જવા મજબૂર બન્યા છે. કાંકરિયા ગામે સમયસર ST બસ ન આવતા 8 કિલોમીટર સુધી પગપાળા અભ્યાસ માટે વિદ્યાર્થીઓ જઈ રહ્યા છે. ITIમાં અભ્યાસ માટે 200થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ માટે ચાલતા જઈ રહ્યા છે. તો બીજી તરફ રોડ પર જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યું છે, ત્યારે વિદ્યાર્થીઓએ સમયસર બસની વ્યવસ્થા કરવા અને રોડના સમારકામની માંગ કરી છે. બસની સુવિધા નથી એટલા માટે અભ્ય ITI જવાનું છે, પછી રિટર્નમાં જઈએ તો આમ જ જવાનું, ચાલતા 8 કિલોમીટર થાય આવવા જવાનું. બગસરા પંથકમાં ધીમી ધારે વરસાદ વરસ્યો છે. શહેર સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા. બગસરાના લુંગિયા, સુડાવડ, સાપર સહિતના ગામોમાં વરસાદી માહોલ જામ્યો. ખેડૂતોના માથે ફરી ચિંતાના વાદળો ઘેરાયા છે. કપાસ, મગફળી અને સોયાબીનના પાકને નુકસાન જોવા મળી રહ્યું છે. તો રાજન જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. રાજન, શું અપડેટ્સ? લૂપના છેલ્લી 3-1 કલાકથી અમરેલી જિલ્લાના અનેક વિસ્તારોમાં વાતાવરણ ફરી પલટાયું છે અને ખેડૂતો માટે આ ચિંતાના વાદળો છે, કારણ કે ઓલરેડી એમને ખૂબ મોટું નુકસાન થઈ ચૂક્યું છે અને આજે પણ હવે વરસાદની શરૂઆત થઈ છે, જેમાં બગસરા, અમરેલી અને હવે લીલિયા પંથકમાં પણ વરસાદ શરૂ થયો હોવાના સમાચાર છે. અમરેલી સહિતના આસપાસના જે ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં વરસાદી ઝાપટાઓ પડી રહ્યા છે. બગસરા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ છે અને લીલિયા તાલુકાના કેટલાક ગામોમાં પણ સારો એવો વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે તૈયાર મગફળી, કપાસ અને સોયાબીન માટે આ ખૂબ મોટું નુકસાન નોતરે તે પ્રકારનો વરસાદ છે લુબના. જી બિલકુલ, આભાર આ સમગ્ર માહિતી બદલ. તો ખેડૂતો માટે ચિંતાના વાદળો ઘેરાયા છે, કારણ કે તેમના પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. અનેક વિસ્તારોમાં વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. તો અમદાવાદના વાતાવરણમાં એકાએક પલટો આવ્યો છે. શહેરના કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે હવામાન ખાતાની આગાહી પણ હતી, ત્યારે આશ્રમ રોડ સહિતમાં વરસાદી ઝાપટું જોવા મળી રહ્યું છે. તો એકાએક ગરમીથી કહી શકાય લોકોને રાહત પણ મળી રહી છે. શહેરમાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યો છે. અમદાવાદના વિવિધ વિસ્તારમાં વરસાદી ઝાપટું, આશ્રમ રોડ સહિતના વિસ્તારોમાં વરસાદી ઝાપટું, અમદાવાદના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. ઉલ્લેખનીય છે કે હવામાન ખાતાની આગાહી હતી કે કેટલાક વિસ્તારમાં છૂટોછવાયો વરસાદ રહી શકે છે, ત્યારે દીપિકા જોડાયા છે ફોનલાઈન પર વધુ માહિતી માટે. દીપિકા, અચાનક અમદાવાદના વાતાવરણમાં પલટો, શું અપડેટ? જે વાતાવરણમાં પલટો આવ્યો છે તેને કારણે હવામાન વિભાગની જે આગાહી હતી ત્યાં ક્યાંક ક્યાંક સાચી પડી હોય તેવું લાગી રહ્યું છે. અમદાવાદ શહેરની અંદર અલગ અલગ વિસ્તારની અંદર વરસાદી માહોલ લુબના અત્યારે છવાયો છે. અત્યારે ગોતા વિસ્તારમાં છું ને ગોતા વિસ્તારની અંદર સૌથી વધારે વરસાદી માહોલ વચ્ચે ખાસ કરીને વાતાવરણમાં ઠંડક પ્રસરી હોય તેવો માહોલ બિલકુલથી છે. અમદાવાદના આશ્રમ રોડ, નવાવાડજ, જૂનાવાડજ, રાણીપ, ચાંદખેડા, ચાંદલોડિયા સહિત અનેક વિસ્તારોમાં વરસાદ છે. આ સાથે પશ્ચિમ વિસ્તારની સાથે પૂર્વ વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ક્યાંક ક્યાંક કહી શકાય કે હવામાન વિભાગની જે પ્રકારની આગાહી હતી તે બિલકુલથી સાચી પડી છે. આગાહીકાર અંબાલાલ પટેલ કે જેમણે પણ આગાહી કરી હતી કે વરસાદી માહોલ રહેશે એટલે દિવાળી પહેલા આ પ્રકારનો જે વરસાદી માહોલ છે
તેને કારણે ખાસ કરીને વાતાવરણમાં હાલ તો ઠંડક છે, પરંતુ કૃષિ પાકને નુકસાન થશે તે આ વરસાદ બિલકુલથી સૂચવી રહ્યો છે. બિલકુલ દીપિકા, આભાર આ સમગ્ર માહિતી બદલ. અમદાવાદના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. પૂર્વ વિસ્તારમાં વરસાદી માહોલ છે. હવામાન ખાતાની આગાહી પણ હતી કે છૂટો છવાયો વરસાદ 2-3 દિવસ રહી શકે છે. મહાનગરપાલિકાના હોલમાં ચેરમેનના અધ્યક્ષ સ્થાને સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી હતી. આ બેઠકમાં શહેરમાં ચાલતા જુદા જુદા વિકાસકામોની વધુ એક વખત સમીક્ષા કરવામાં આવી હતી. સ્ટેન્ડિંગની વારંવાર સૂચના છતાં શહેરમાં પડતર કામો હજુ પણ અધૂરા હોવાથી બેઠકમાં ચર્ચા કરવામાં આવતી હતી. સરદારનગર સર્કલ, ઘોઘા સર્કલ, ફ્લાયઓવર, રવેચી તળાવ સહિતના કામો સમયસર પૂર્ણ થયા નથી. થોડા દિવસ પહેલા મળેલી આ બેઠકમાં સ્વર્ણિમ જયંતીની રૂપિયા 385.23 કરોડની ગ્રાન્ટમાંથી વિકાસના કામ કરવા અધ્યક્ષ સ્થાનેથી મંજૂરી અપાઈ હતી, પરંતુ હજુ સુધી કામ પૂર્ણ ન થતાં કામ સત્વરે પૂર્ણ કરવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે. હવે ભાવનગરના કામો જે કોરુંબિયા સેડ્યા એની વાત કરીએ તો આમાં કેટલાય એવા કામો છે કે રોડના કામો હોય, ગાર્ડનની વાત કરીએ તો ઘણા બધા એવા કામો છે કે એની ટાઈમ લિમિટ પૂરી થઈ ગઈ હોય છે, સત્તા કોન્ટ્રાક્ટર ઉપર કોઈ પગલાં લેવામાં આવતા નથી. તો ભાવનગર આની માટે પ્રજા એની સજા ભોગવી રહી છે. ભાવનગર શહેરમાં હાલમાં જે ઘોઘા સર્કલ છે, સરદારનગર છે, પછી બોર તળાવ, બટરફ્લાય ગાર્ડન છે, એના જે કામો છે એ આપણે મંજૂર થયા હતા, બધાના 95% પ્રોગ્રેસ થઈ ગયા છે, પૂર્ણતાને આરે છે અને ટૂંક સમયમાં જ આને લોકો માટે હરવા ફરવા અને સુખાકારી માટે ખુલ્લા મૂકવામાં આવી કરવામાં આવશે. ખાસ કરીને પબ્લિકને ફરવા લાયક બટરફ્લાય ગાર્ડન, આ બધા જ કામો થોડા વિલંબ ચાલી રહ્યા હતા, એને તાત્કાલિક ધોરણે એની અવારનવાર સમીક્ષાઓ કરી છે, અવારનવાર સ્થળ મુલાકાતો કરી છે. આગામી દિવાળી પર્વ પહેલા આ કામો લોકાર્પણ થાય એના માટે અમે કટિબદ્ધ છીએ. બાદમાં દિવાળીના તહેવાર પહેલા એએમસી દ્વારા મોટી કાર્યવાહી, કોર્પોરેશનના દબાણ ખાતાની ટીમ દ્વારા અલગ અલગ જગ્યાએ દબાણો હટાવાયા. પોલીસ પ્રોટેક્શન સાથે અમદાવાદના બાદશાહના હજીરા ખાતે લારીઓ સહિતના દબાણ દૂર કરાયા છે. લારી, ગલ્લા, ફેરિયાઓ અને પાથરણાના દબાણો દૂર કરવામાં આવ્યા છે. ભરૂચથી ભરૂચના જંબુસરમાં છેલ્લા 5 દિવસથી ઘરો પર થતા પથ્થરમારાથી સ્થાનિકો પરેશાન થયા છે. છેલ્લા 5 દિવસથી ભેદી પથ્થરમારો થતા લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. રાત થતા પથ્થરમારાથી લોકો ઊંઘ પણ નથી લઈ શકતા, ત્યારે હાલમાં આ વિસ્તારમાં પોલીસ અને હોમગાર્ડના જવાનો તૈનાત કરાયા છે. પોરવાડ, ખડકી, શ્રાવકપોળ અને પોલીસ ગેટ વિસ્તારમાં મોડી રાત્રે અજાણ્યા ઇસમો પથ્થર ફેંકતા હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે. પોલીસે અસરગ્રસ્ત વિસ્તારમાં પોઈન્ટ ગોઠવીને ડ્રોનની મદદથી અજાણ્યા આરોપીની શોધખોળ શરૂ કરી છે. જંબુસરમાં તમે જોઈ શકો છો પુરવાડ, ખડકી, શ્રાવકપોર અને એની ઉપર કેટલા પથ્થરો પડે છે. છેલ્લા 4 દિવસથી પોલીસોને કહેવામાં આવ્યું, પોલીસ ભાઈઓએ અમને મદદ કરી, કાલે પોઈન્ટ પણ આપ્યો. આજે ડ્રોનથી એ લોકોએ તપાસ બી કરી અને એ લોકોએ એવું નક્કી જોયું કે 2 માણસ છે અને 2 જણા દુપટ્ટો, મતલબ કંઈક બી પહેરી, મુખટો પહેરી અને ભાગે છે, પણ પકડાયા નથી. હમણાં ચાલુ વાટે પણ એક પથ્થર પડ્યો જો અસાફડો, આવું કોઈ અજાણી વ્યક્તિ લાગે છે, નજીકના કોઈ દેખાતા છે ને એને. મુખ્યમથક ખંભાળિયા ખાતે થયેલ લૂંટનો ભેદ ઉકેલાયો છે, જેમાં 3 જેટલા આરોપીને પોલીસે ઝડપી પાડ્યા છે. આરોપીઓએ સ્કૂટી પર જતા વેપારીને લૂંટ્યા હતા. વેપારીને તેમની સ્કૂટી પરથી પછાડી તેમના હાથમાં 73,660 રૂપિયા ભરેલો થેલો ખેંચી લઈ લૂંટને અંજામ આપ્યો હતો, ત્યારે પોલીસે મુદ્દામાલ કબજે કરીને આરોપીને ઝડપી લઈને આગળની કાર્યવાહી હાથ ધરી છે. સમગ્ર ગુનો લૂંટનો જે હતો એની હકીકત જણાઈ આવતા પૂછપરછ કરતા રોકડ 73,660 સાથેનો પૂરેપૂરો મુદ્દામાલ દેવભૂમિ દ્વારકા જિલ્લા પોલીસ દ્વારા ખંભાળિયા તેમજ LCBની ટીમો દ્વારા રિકવર કરવામાં આવી ગુનો ખૂબ જ ટૂંકી મુદતની અંદર ડિટેક્ટ કરવામાં આવેલ છે.